राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। जय श्री कृष्ण जी। हरे कृष्णा हरे कृष्ण हरे कृष्णा हरे कृष्ण माता। हरे कृष्णा योगिनी माता जी, मालती माता जी, हीना माता जी, परेशा प्रभु जी, रंजन माता जी અને જે લોકો દેવ્યાની માતાજી જે લોકો વિડીયો કરીને પણ જોડાયા છે અને જે લોકો જપ યજ્ઞમાં પણ જોડાયા છે તે આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ અને આપ સૌનું હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી। અને આજે આપણે સૌ 10મા અધ્યાયની ચર્ચા કરવાના છીએ। માતાજી સ્ક્રીન શેર કરજો। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्ण माताजी दंडवत प्रणाम। मीना माताजी, भक्ति माताजी તમારી સેવા માટે ધન્યવાદ। અને બીજું કોણ હતું? માલતી માતાજી હતા ને આજે? હા હા हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ માતાજી। શ્લોકા પઠન સાદર અને પ્રણામ। આપવા માટે સાદર પ્રણામ હા માતાજી। કૃષ્ણ कोशिश करी माताजी। હરી બોલ નહીં, ખૂબ સારી કોશિશ હતી માતાજી। हरि बोल। ભગવાનના માટે થોડું કંઈ પણ કરીને ભગવાને જાતે કીધું છે ને કે મારી ભક્તિમાં મારી સેવામાં થોડી સી પણ પ્રગતિ આપણા મહાન ભયમાંથી આપણને મુક્ત કરાવે। તો કંઈ પણ રીતે કરવાની સેવા મળે એટલે કરી જ લેવાની, ભલે ના આવડે કે ના આવડે, મને ક્યાં આવડે છે હે ને, તો પણ બોલું છું। नहीं सरस बोले तमे। એ તો આપ हरे સૌની કૃપા कृष्णा। છે। હરે કૃષ્ણ। થેન્ક યુ માતાજી। માતાજી સ્ક્રીન શેર થશે તમારાથી? હરે કૃષ્ણ। माताजी शेयर करू छो, कंप्लीट થઈ છે કે નહીં મને કહેજો। ઓકે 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 ઠીક છે। ત્યાં સુધી આપણે મંગલાચરણ લઈ લઈએ। તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ। શ્રી શ્રી રાधा गोविंद की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री पर भक्त वृंद
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. મારો અવાજ ક્લિયર આવે છે ને? હા માતાજી આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, સ્ક્રીન પણ સરસ જોવાઈ રહી છે. ચાલો તો આપણે આજે અધ્યાયની શરૂઆત કરીએ એના પહેલા થોડુંક આપણે રીકેપ કરી લઈએ, બરાબર? જેમ કે આપણને ખબર છે આજે 10મો અધ્યાય છે. હવે પછી આપણી માત્ર 8 જ દિવસ બાકી રહે છે, હે ને? એટલે કે આપણું એક અઠવાડિયું માત્ર, બરાબર? એટલે 18 અધ્યાય ને આજે 10મો અધ્યાય આપણો પૂરો થઈ જશે, બરાબર? તો આપણને એટલીસ્ટ અધ્યાયના નામ આવડવા જોઈએ. તો આજે હું ડાયરેક્ટ ક્વેશ્ચન નહીં કરું, પહેલા તમારામાંથી હેન્ડ રેઝ કરો કે કોણ કોણ અધ્યાયના નામ બોલી શકે છે. 1 થી 5 આવડે તો 1 થી 5, 5 થી 10 આવડે તો 5 થી 10. જેને 1 થી 10 આવડતા હોય એ લોકો પણ બોલી શકે છે. પહેલા હેન્ડ રેઝ કરો, ચાલો. પછી હું અંદરના ક્વેશ્ચન પૂછું. હેન્ડ રેઝ કરશો એ લોકોને તો ખાલી નામ જ બોલવાના છે, બરાબર? પછી હું ક્વેશ્ચન પૂછું, એ બધા માટે જનરલ. ચાલો ચાલો, એનીવન હેન્ડ રેઝ કરો. બીના માતાજી આયા છે, બીના માતાજી હેન્ડ રેઝ કર્યો છે. ચાલો, બીજા કોઈ? હરી બોલ, બોલો બીના માતાજી. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. પહેલો અધ્યાય. બીજો અધ્યાય ગીતાનો સાર. પછી ત્રીજો કર્મયોગ. પછી ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. પછી 5મો અધ્યાય કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. પછી 6થો અધ્યાય ધ્યાન યોગ. 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન. પછી 8મો અધ્યાય ભગવત પ્રાપ્તિ. અને 9મો અધ્યાય પરમ ગૃહ્ય જ્ઞાન. અને 10મો અધ્યાય પરમેશ્વરનું ઐશ્વર્ય, વિભૂતિ યોગ. એટલે હરી બોલ. બરાબર. તો માતાજી 1 થી 10 ચેપ્ટર્સ ના નામ એકદમ સરસ રીતે બોલી ગયા, બરાબર ને? તો એમના માટે આપણે બધા હરી બોલ તો બોલી શકીએ ને? હરી બોલ. તો એટલીસ્ટ આપણે બધાએ પણ શું કરવું જોઈએ? અધ્યાયનું નામ તો આપણને હોય ને ખબર, બરાબર? અધ્યાયનું નામ આવડશે તો શું થશે? અધ્યાયમાં શું છે આપણને ખબર પડશે, બરાબર? એક ટાઈમ હતો જ્યારે હું પણ તમારી જેમ જ આવી રીતે બેઠી હતી. એ વખતે મને પણ પહેલી વાર મેં અટેન્ડ કર્યા ક્લાસ, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર મને નહોતું આવડતું, બરાબર? પછી એ વખતે અમારા જે શું કહે શિક્ષા ગુરુ છે ને, એ અમને પૂછતા હતા આવી રીતે કે તમે ચાલો અધ્યાયના નામ બોલો ને. તો રિવર્સ ઓર્ડરમાં બી પૂછતા હતા, બરાબર? કે ચલો 10 થી બોલો, પછી 9 બોલો, પછી 8 બોલો, પછી એવી રીતે, હે ને? તો એ તો રિવર્સ ઓર્ડરમાં પણ પૂછતા હતા. તો એમ કરી કરીને રોજ અમને છે ને એવું હોય કે આજે પૂછશે ને એટલે અમે શું કરીએ, આગળ ખુલ્લું જ રાખીએ, બરાબર? વાંચીને બેસીએ, આવશે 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 એમ કરીને. તો એમ કરતા કરતા અમને પણ આવડી ગયું, બરાબર? એટલે શું છે કે આપણને એટલીસ્ટ અધ્યાયના નામ ખબર હોય ને તો આપણને ખ્યાલ આવે કે અધ્યાયમાં શું છે, બરાબર? જેવી રીતે કોઈ વ્યક્તિનું આપણે જયારે નામ યાદ રાખીએ તો એ વ્યક્તિ કેવું છે આપણને તૈયારીમાં લાઈટ થાય, હા આ વ્યક્તિ તો આવા છે, બરાબર? કોઈક આપણને કેમ કે હા આવું છે તો આપણને તૈયારીમાં ખબર પડે કે આ વ્યક્તિ આનું નામ, મતલબ આનું નામ છે એટલે આની વાત કરે છે, બરાબર? તો એના લક્ષણો આપણને એ વખતે ખબર પડે. તો એ જ એક રીતે આપણે ભગવદ્ ગીતાના એટલીસ્ટ અધ્યાયના નામ આપણને ખબર હોય તો એના અંદર શું છે થોડી ઘણી વસ્તુ આપણને ખ્યાલ આવી જાય, બરાબર? તો હવે રેન્ડમ ક્વેશ્ચન, ભગવાનની 2 શક્તિઓ કઈ કઈ છે? માતાજી પરાશક્તિ ને અપરાશક્તિ. હરી બોલ. ચાલો, પરાશક્તિ શેની બનેલી છે? જીવની. જીવોની બનેલી છે. ને અપરાશક્તિ? પંચ મહાભૂત પંચમહાભૂત. અને મન બુદ્ધિ અહંકાર. મન, બુદ્ધિ, અહંકાર અને 5 મહાભૂત, બરાબર? 8 તત્વોની બનેલી, હા ને? તો હવે અહીં આગળી આપણને ભગવાન એમની 2 શક્તિ વિશે કીધું. 7મા અધ્યાયથી ભગવાન આપણને એમના વિશે કહી રહ્યા છે. ભક્તિ યોગ આપણો ચાલે છે, બરાબર? 7મા અધ્યાયના અંદર કીધું કે આ બરાબર ભૌતિક વસ્તુઓ અને આ બધા જીવો છે, ચલાયમાન, અચલાયમાન, એ બધું જ મારી
શક્તિઓ છે, બરાબર ને. એના અંદર પછી આપણને ભગવાને કીધું કે હું પાણીના અંદર સ્વાદ છું, સૂર્યના અંદર પ્રકાશ છું, બરાબર, મનુષ્યના અંદર સામર્થ્ય છું. એટલે ઘણી બધી વસ્તુ આપણને કીધું કે આ બધામાં એ હું તો છું. પછી 8મા અધ્યાયના અંદર અર્જુનજીએ ફરીથી 8 પ્રશ્નો પૂછ્યા, બરાબર. બ્રહ્મ શું છે, બરાબર ને. પછી છેલ્લે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરી શકાય એ બધું એમને કીધું. એટલે પછી ભગવાને 8મો અધ્યાય આપ્યો શું, ડેથ સાયન્સ, બરાબર ને, કે આપણું આઈડિયલ ડેથ કેવી હોવી જોઈએ. છેલ્લે આપણે કોનું સ્મરણ કરવાનું છે, ભગવાનનું સ્મરણ કરીશું તો આપણે ભગવાનને પ્રાપ્ત કરીશું. એના પછી ભગવાને આપણને ગઈકાલે 9મો અધ્યાય એટલે કે પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર. એ પરમ ગુહ્ય જ્ઞાન તો ભગવદ ગીતાના 3 મેઇન ગુહ્ય જ્ઞાન છે. કયા કયા છે બોલો? આપણા શરીરમાંથી આત્મા છે. ગૃહ્યતર અને ગૃહ્યતમ. હરી બોલ. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, બરાબર. તો ગુહ્ય એટલે શું? આપણા શરીરમાંથી આત્મા કોણ છે. છું? હું હરી બોલ. કોણ છું? પછી ગુહ્યતર એટલે ભગવાન કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરી બોલ. ભગવાન કોણ છે? તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અને ત્રીજું ગુહ્યતમ જ્ઞાન કયું હતું? ભગવાન સાથે ભગવાન સાથે સંબંધ શું છે? સંબંધ કે હરી બોલ. બરાબર, કે આપણો અને ભગવાનનો સંબંધ શું છે. પહેલું હતું કે હું કોણ છું? શરીર નથી, આત્મા છું, બરાબર. પછી બીજું ભગવાન કોણ છે? તો ભગવાન કૃષ્ણ છે. અને આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચેનો સંબંધ શું છે, બરાબર. એ વિશે આપણને ગઈકાલે ભગવાને ડિટેલમાં ચર્ચા કરી 9મા અધ્યાયના અંદર, બરાબર. કે બધી જ વસ્તુ એમનામાંથી કેવી રીતે સર્જન થાય છે, પાછું એમના અંદર જ કેવી રીતે સમાય છે, બરાબર. બ્રહ્માજીના એક કલ્પના શું કહેવાય, આરંભના અંદર ભગવાન બધું પ્રકટ કરે છે, અંતે પાછું બધું એમના અંદર સમાઈ જાય છે. તો એવી રીતે ભગવાને આપણને ગઈકાલે ડિટેલમાં બધી જ વસ્તુ કીધી. હવે ભગવાન એનું કન્ટિન્યુએશન અહીંયા ગાડી કરે છે, બરાબર, 10મા અધ્યાયના અંદર. તો અહીં આગળ આ ચેપ્ટર નું નામ છે વિભૂતિઓ, બરાબર. તો વિભૂતિનો મતલબ શું થાય બોલો? ઐશ્વર્ય. ઐશ્વર્ય, બરાબર. ભગવાનનું ઐશ્વર્ય. આપણે આગળ પણ ભગવાન વિશેની ચર્ચા આગળના ચેપ્ટર્સમાં પણ કરી હતી, બરાબર. ભગવાનના કેટલા ઐશ્વર્યો છે આપણે કીધું હતું. પરાશર મુનિએ ભગવાનની વ્યાખ્યા આપી હતી, અને ભગવાન કોને કહેવાય? તો એના અંદર 6 ઐશ્વર્યો હોય તો એને આપણે ભગવાન કહીશું. કયા કયા 6 ઐશ્વર્યો હતા? કેટલી ગરમી ચાલે માતાજી, બાષ્પીભવન તો થઈ જાય. શક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય અને ત્યાગ. ત્યાગ. સૌંદર્ય, અને શક્તિ, ત્યાગ. ત્યાગ, પછી યશ, યશ, ઐશ્વર્ય, ઐશ્વર્ય, કીર્તિ. કીર્તિ. કીર્તિ એટલે યશ, એમ જ થયું ને? કંડુસેન્દ્રિય. હા, શક્તિ. શક્તિ, બરાબર. શક્તિ, હા. સંપત્તિ, સુંદરતા, સંપત્તિ, સુંદર. વૈરાગ્ય અને જ્ઞાન. વૈરાગ્ય, બરાબર. તો આ છે ભગવાનના 6 ઐશ્વર્યો, બરાબર. તો એ વખતે આપણને મોટું ત્યાં આગળ પરાશર મુનિ આપણને જે કીધું છે આપણે થોડું ઘણું ત્યાં આગળ સમજ્યા. એના વિશે ભગવાન આપણને ડિટેલમાં 7મા અધ્યાયથી જોવાનું ચાલુ કરે છે, કહે છે. અને 8મા અધ્યાયમાં પાછું ત્યાં આગળથી પાછું બીજું કંઈક આપવા માંડે છે. હવે 9મો અધ્યાય પણ 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન હતું. ગઈકાલે ભગવાને કીધું આપણને કે કઈ રીતે એ બ્રહ્માંડની ઉત્પત્તિ કરે છે, કઈ રીતે બધું થાય છે. અને આજે એટલે કે 10મા અધ્યાય અંદર એમની વિભૂતિઓ એટલે કે ભગવાનના ઐશ્વર્યો વિશે કહે છે, બરાબર. તો આપણે શા માટે ભગવાનના ઐશ્વર્ય જાણવાની આપણને શું જરૂર પડી બોલો? કેમ ભગવાનનું ઐશ્વર્ય જાણવાનું? હા, તો જ તો પ્રેમ વધે. કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરવો હોય તો એના વિશે આપણે જાણતા હોય તો જ એને વધારે પ્રેમ કરી શકે અથવા એની નજીક થઈ શકે. જાણતા હોય તો, બરાબર. એ તો આપણે 7મા અધ્યાયથી પણ કરે છે કે ભગવાનને વિશે એમના વિશે જાણીએ તો આપણે એમનું એ કંઈ કરીએ. પણ અહીંયા આગળ કે છે વિભૂતિ એટલે કે ભગવાનની ઐશ્વર્ય, બરાબર. ભગવાનની વિશિષ્ટ શક્તિઓ છે કે જેનાથી આપણને શું થાય છે? ભગવાન તરફ આપણને આકર્ષણ થાય છે, હે ને? તો આપણે કોઈ પણ વ્યક્તિઓને શું કહેવાય
આપણી આજુબાજુ 4 લોકો જતા હોય, બરાબર, આપણી સામેથી 4 વ્યક્તિઓ જતા હોય, 4 વ્યક્તિઓ પાસે, એક પાસે મર્સિડીઝ હોય, એક પાસે બાઇક હોય, એક પાસે ઓટો રિક્ષા હોય ને એક પાસે સાયકલ હોય, બરાબર. આ 4 માંથી તમને સૌથી સારો કોણ લાગશે? આકર્ષણ મતલબ કેન્દ્ર બિંદુ કોના ઉપર જશે તમારું? મર્સિડીઝ વાળા ઉપર જશે ને, બરાબર, કે જોને કેટલી સરસ એની ગાડી જાય છે, હે ને. તો આપણું મતલબ કે આપણું મન જે છે, આપણો સ્વભાવ જે છે, બરાબર, તો એ કોને જોવે છે? ઐશ્વર્યને જોવે છે, હે ને. કે આપણે નાના હોય ને ત્યારે પેલી ખબર પરીની કથાઓ ને બધું સંભળાવે દાદીમાઓ, હે ને. તો એવું કે શું કરે કે એક દિવસ સપનામાં આવશે રાજકુમાર ઘોડા ઉપર બેસેલો હોય આ તે, પરંતુ કોઈ દિવસે કોઈ એવું કે શું કહેવાય, એક ભિખારી આવશે જેનું ઘર ના હોય અને સાયકલ લઈને આવશે, એમાં પણ પંચર થઈને આવે તો ચલાવતો લઈને આવશે, એવા કોઈ સપના જોવે છે, એવી કોઈ વાર્તા કરે છે? એવું કોઈ નથી કહેતું. કેમ? કારણ કે આપણી ચેતના જે છે, આપણું મન જે છે, એ શેમાં લાગે છે? ઐશ્વર્યમાં લાગે છે, બરાબર. આકર્ષણ આપણને કોના પ્રત્યે થાય છે? ઐશ્વર્ય પ્રત્યે આપણને આકર્ષણ થાય છે. તો ભગવાનનું ઐશ્વર્ય તો આપણું મતલબ આ નાની મોટી થોડી સી અમથી વસ્તુના અંદર આપણને આકર્ષણ થાય છે, થોડું અમથું ઐશ્વર્ય કોઈકની પાસે હોય તો વિચારો, આજે ભગવાન આપણને કહેશે કે એમનું ઐશ્વર્ય કેટલું છે, તો પછી આપણને ભગવાન પાસે આપણને કેમ એમના પ્રત્યે એટ્રેક્શન ના થાય? તો ભગવાન પ્રત્યે આપણને આકર્ષણ થવા માટે, એટ્રેક્શન થવા માટે ભગવાન એમનું ઐશ્વર્ય અહીંયા ગાડી આપણને કહી રહ્યા છે, બરાબર. વિભૂતિ યોગ, તો અહીંયા ગાડી પહેલું જ તમને જે ફોટામાં દેખાય છે, હા ને, તો એ છે દ્વારિકા નગરી, કે ત્યાં અમે લોકો 4 તારીખના રોજ જવાના છીએ દ્વારકા સોમનાથ યાત્રામાં, બરાબર. આમાંથી કોણ કોણ આવવાનું છે? દેવ્યાની માતાજી આવવાના છે. પછી બીજું કોણ કોણ આવવાનું છે? પરેશ શાહ પ્રભુજી આવવાના છે, બીના માતાજી આવવાના છે, લલિત કુમાર પ્રભુજી આવવાના છે, માનસી માતાજી આવવાના છે, હરિબોલ. તો જે લોકો નથી આવવાના, આઈ થિંક હવે તો રજીસ્ટ્રેશન પણ બંધ થઈ ગયું હશે, તેમ છતાં તમે લોકો ટ્રાય કરી શકો છો. ખૂબ મજા આવશે, ખૂબ મજા. ત્યાં જઈએ પછી તો કઈ કહેવાનું જ ના હોય. તો ચાલો આજે આપણે દ્વારિકા નગરીની થોડીક ચર્ચા કરીએ. તો દ્વારિકા નગરી ભગવાનની એટલું ઐશ્વર્ય છે ત્યાં કે ભાગવતમના અંદર એનું વર્ણન આવે છે કે દ્વારિકા નગરી જે છે એ સ્વર્ગ છે ને, તો સ્વર્ગના અંદર જેટલું ઐશ્વર્ય છે ને, એ પણ દ્વારિકા નગરીની સામે સાવ ફિક્કું પડી જાય, એ પણ કઈ જ ના કહેવાય. વિચારો, એટલું ઐશ્વર્ય દ્વારિકા નગરીના અંદર છે. ભગવાનનું જે દ્વારિકા એમને બનાવ્યું, અત્યારે તો એ ત્યાં આગળ જ, પરંતુ એ દ્વારિકા નગરી એટલી છે, ભગવાનની એટલી બધી 16,000 રાણીઓ છે, બરાબર. તો એ 16,000 બધી રાણીના મહેલ અલગ અલગ છે. ભગવાન ત્યાં દરેકે દરેક એમની રાણીઓ સાથે, એમના બાળકો સાથે, એમની ગૈયાઓ સાથે, બધાની સાથે ભગવાન અલગ અલગ રીતે બધાની સાથે એક જ સમયે બધાની સાથે છે. તો આ બધું કોણ વર્ણન કરી રહ્યા છે? તો આ નારદ મુનિ છે, આપણને ઉપર દેખાય છે, બરાબર. એ લેન્ડ થાય છે ત્યાં આગળ નારદ મુનિ, કે જોવાતો તો કે બધા વાતો કરે છે કે ભગવાનની દ્વારિકા નગરી તો એ સ્વર્ગને પણ ફીકી પાડી એવી છે, તો એવું તો શું છે દ્વારકાના અંદર? તો ચાલો મને જોવા દો. હવે જે આપણે નારદ મુનિ છે, એમને તો કોઈ વિઝાની જરૂર પડતી નથી, બરાબર. કોઈ ટિકિટની જરૂર ના પડે, વિઝાની જરૂર ના પડે, તો ગમે ત્યાં ઈચ્છા થાય કે મારે આજે અહીં જવું છે, તો એ તો ત્યાં પહોંચી જાય, બરાબર ને. તો એ પણ આવે છે અહીંયા ગાડી દ્વારકા નગરીમાં, અને દ્વારકામાં જુએ છે, આશ્ચર્યચકિત થઈ જાય છે કે એક જ સમયે ભગવાન કૃષ્ણ એમની દરેકે દરેક રાણીઓ સાથે કેવી રીતે છે, દરેકે દરેક વ્યક્તિઓ સાથે અલગ અલગ કૃષ્ણ એક જ સમયે કેવી રીતે છે, બરાબર. તો અહીં આગળ આપણને એ ખબર પડે છે કે ભગવાનનું ઐશ્વર્ય કેટલું બધું છે. એવો એક મહેલ તો વિચાર, મતલબ એક આપણું એવું નહીં કે આપણે તો ખાલી અહીંયા ગાડી શું કહે 10 બાય 10 નો કે 15 બાય 15 નો એક રૂમ બનાવી દીધો અને એટલું ઘર હોય, બરાબર ને, કે 1500 સ્ક્વેર ફૂટ કે શું કહેવાય 1000 સ્ક્વેર ફૂટનું. અહીં ત્યાં એવું નથી, પરંતુ મહેલ કેટલા મોટા મોટા મહેલ, એક રાણીના, બરાબર ને. તો એવા દરેકે દરેક રાણીના અલગ અલગ મહેલ. આ તો જસ્ટ એમની ફેમિલીની વાત થઈ, બરાબર. એના અંદર દરેકે દરેક રાણીના પાછા 10-10 પુત્ર પણ હતા. એવા તો દ્વારકાના અંદર એમની પ્રજા કેટલી છે, એ લોકોનું પણ ઐશ્વર્ય એમનાથી ઓછું નતું, બરાબર ને. તો ત્યાં આગળ કહેવાય કે ભગવાનનું જે દ્વારિકા નગરીનું ઐશ્વર્ય છે, એ સ્વર્ગને પણ પાછું પાડે એવું હતું. તો આ તો જસ્ટ દ્વારિકા નગરીની વાત થઈ. તો ભગવાન તો કેવા છે? અનંત બ્રહ્માંડના સ્વામી છે, બરાબર. એ તો જસ્ટ એક એક્ઝામ્પલ છે કે ભગવાનનું ઐશ્વર્ય કેટલું છે, હે ને. તો અધ્યાય 10 જે છે એને આપણે ટોટલ 4 વિભાગના અંદર વિભાજન કર્યું છે, આપણે જોઈએ, હે ને. તો અહીંયા આગળ 10.1 ના અંદર ભગવાન કહે છે કે હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે, બરાબર. શું કે છે કે અહીંયા આગળ પ્રિય માણાય, ભગવાન અહીંયા આગળ 3 જે શું કહેવાય ને કે 3 અધ્યાયથી ભગવાન કે છે કે આજે એવું જ્ઞાન આપીશ કે અગાઉથી
શ્રેષ્ઠ હશે, આજે એવું જ્ઞાન આપીશ કે અગાઉથી શ્રેષ્ઠ હશે, બરાબર. તો ભગવાનનું જે શું કે જ્ઞાન આપવાનું લેવલ જે છે, બરાબર, ધીરે ધીરે કેવું થઈ જાય છે, અપડેટ થતું જાય છે, મતલબ કે અહીંયા આગળ શ્રેષ્ઠ થતું જાય છે. અને એનો મતલબ એવું નથી કે પેલું નથી અહીંયા આગળ, હે ને. તો અહીંયા આગળ ભગવાને 7મા અધ્યાયના અંદર એમની 2 શક્તિઓની વાત કરી, બરાબર. પછી બીજા અધ્યાયના અંદર કીધું, શું કીધું કે આપણે જીવ છીએ, હે ને, આપણે આત્મા છીએ, શરીર નથી. પછી ધીરે ધીરે પછી 7મા અધ્યાયના અંદર એમને કીધું કે મારી આટલી 2 શક્તિઓ છે. પછી હવે 10મા અધ્યાયના અંદર, 9મા અધ્યાયના અંદર કીધું. પછી હવે 10મા અધ્યાયના અંદર પણ અહીંયા આગળ ભગવાન આપણને ચતુશ્લોકી ગીતા પણ કહેવાના છે, બરાબર. એનું પણ ઇમ્પોર્ટન્સ આપણે આજે જોઈશું. તો આ જ્ઞાન કેવું છે, એ શ્રેષ્ઠ છે, બરાબર. તો આ પિક્ચરના અંદર આપણને અહીંયા આગળ જોવાય છે એક કઈ ઘટના છે, તો જ્યારે શું કહેવાય, મહાભારતનું યુદ્ધ થવાનું છે એના પહેલાની આ ઘટના છે કે જ્યારે અર્જુનજી અને દુર્યોધન એ બંને અહીંયા આગળ ભગવાન પાસે આવે છે. શેના માટે? એક શરત હતી, શું કે અમે લોકો જે શું કહેવાય બલરામજી હતા, હે ને, એને તો કહી દીધું કે હું આ યુદ્ધના અંદર પાર્ટિસિપેટ કરવાનો નથી, કારણ કે બંને પક્ષમાં તો આપણા સગાવાલા છે, એટલે હું તારે શું કરવું જોઈ લે. એટલે ભગવાન કૃષ્ણ તો આપણને ભગવદ ગીતાના અંદર એમને જાતે કીધું છે કે હું મારા ભક્તોને ક્યારેય એકલા મૂકતા નથી, એ હંમેશા એમની સાથે હોય છે, બરાબર. તો એમના પાંડવો ભક્તો જે છે એમને છોડીને તો ભગવાન ક્યારેય જવાના નથી. તો શું કે છે કે કઈ નહીં, હું એમની સાથે રહીશ ખરો, પણ કેવો રહીશ? નિશસ્ત્ર રહીશ, બરાબર. તો અહીંયા આગળ 2 ઓપ્શન આપે છે, બંને બાજુ સગા છે, એટલે કે છે કે જે લોકો મારી પાસે પહેલા આવશે તો 2 ઓપ્શન છે તમારી પાસે, મારી અક્ષોહિણી સેના છે અને એક હું છું પણ નિશસ્ત્ર છું. જેને જે જોઈએ, જે પહેલા આવશે વહેલા, તે પહેલાના ધોરણે મળશે, બરાબર. તો ત્યાં આગળ દુર્યોધન અને અર્જુનજી બંને જાય છે. તો દુર્યોધન તો શું કરે છે, ભગવાન ત્યાં આગળ સુતેલા હોય છે, તો સુતેલા હોય ને તો એમની માથાની બાજુમાં જે ત્યાં આગળ બેસી જાય. અને અર્જુનજી જાય છે ને તો અર્જુનજી શું કરે છે કે ભગવાન ત્યાં આગળ, એવું નથી કે ત્યાં ભગવાનનું આટલું મોટું મહેલ છે તો ત્યાં બેસવાની જગ્યા નથી, પરંતુ તેમ છતાંય ભગવાનના ચરણોના નીચે બેસે છે, બરાબર. એ કોઈ ઉપરની જગ્યાએ શોધતા નથી. તો હવે બેઝિકલી આપણે જ્યારે ઊંઘમાંથી ઉઠીએ તો આપણને સૌથી પહેલા કોણ દેખાય, બરાબર. જ્યારે આપણે ઉઠીએ તો આપણી સામે, મતલબ કે આપણા પગ હોય એ બાજુ આપણી નજર જાય ને, આપણે માથાની બાજુ થોડી જોઈએ. એ તો અત્યારનો આપણો સમય એવો છે કે આપણે તો ઉઠતાની તરત આમ પડખું પર એટલે પહેલા મોબાઈલ લઈએ છીએ, હે ને. એ તો મતલબ કે એ તો આપણે એવી ટેવ પાડી છે, પરંતુ આમ જનરલી આપણે જેવા આમ ઊભા થઈએ, આંખ ખુલીએ એટલે આપણને કોણ દેખાય? આપણા પગ બાજુનો જે કંઈ પણ હોય આપણને પહેલા એનું દર્શન થાય. તો ભગવાને શું કરે છે, અર્જુનજીને લાવો આપે છે, શું કે છે કે હા, તો મેં તને શું કહે પહેલા જોયું, એટલે કે બોલ અર્જુન. તો અહીં આગળ બાજુમાં દુર્યોધન હતા, બરાબર. તો એને તો એવું થઈ ગયું કે લો, આ તો એમ કે ઓલરેડી ભગવાન તો એમની સાથે પાર્શિયાલિટી કરે જ છે, હું તો, એ લોકો તો એમના ફેવરિટ છે, એટલે મારી સાથે તો આવું છે કે હવે જો અર્જુન કદાચ એની અક્ષોહિણી સેના માંગી લેશે તો, બરાબર. એને મનમાં એવું હતું, બરાબર. પરંતુ અર્જુનજી શું માંગે છે, શું માંગે છે ભગવાન પાસે અર્જુનજી? અક્ષોહિણી સેના ના, ખુદને માગે છે. કૃષ્ણ કૃષ્ણ ભગવાનને માંગે છે. નિશસ્ત્ર ભગવાન શ્રી કૃષ્ણને માંગે છે. ભગવાન આગળ પણ કીધું કે મારા ભક્તોને હું પ્રિય છું અને જે હું, મને જે છે મારા ભક્ત પ્રિય છે, બરાબર ને. તો એમના જે ભક્તો છે એને ભગવાન સિવાય બીજી કોઈ પણ વસ્તુની ઈચ્છા હોતી નથી, હા ને. તો અહીંયા આગળ ભગવાન, અહીંયા અર્જુનજી કોને સિલેક્ટ કરે છે? ભગવાનને સિલેક્ટ કરે છે. તો આપણે અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે આપણા જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય, એના અંદર જો 2 ઓપ્શન હોય, ભગવાન કે બીજી કોઈ વસ્તુ, તો આપણે કોને સિલેક્ટ કરવા જોઈએ? ભગવાનને સિલેક્ટ કરવા જોઈએ. અને આ ભગવદ ગીતાના અંતે, બરાબર, સંજયજી પણ કે છે કે જ્યાં અર્જુનજી અને ભગવાન જે આગળ હોય એ લોકોની ક્યારેય હાર થતી નથી, હંમેશા ત્યાં આગળ જીત થાય છે. તો આપણે એ સમજવું જોઈએ કે જો આપણે ભગવાનને સિલેક્ટ કરીશું તો આપણને ભલે પ્રોબેબલ કોઝ અત્યારે એવું લાગશે કે કામ મારું નહીં થાય તો, પરંતુ એ થશે. આપણે એ જ રીતે ભગવાનના અંદર શ્રદ્ધા રાખવાની છે, બરાબર. અને દુર્યોધન તો અહીંયા આગળ ભગવાને આગળ આપણને એવું પણ કીધું હતું કે હું કોઈનામાં પક્ષપાત કરતો નથી. તો અહીંયા દુર્યોધનને શેની ઈચ્છા હતી કે મને અક્ષોહિણી સેના મળી જાય, બરાબર. ભલે પછીથી આવ્યા તો પણ ભગવાને એને શું આપ્યું? અક્ષોહિણી સેના આપી. કેમ? કારણ કે અર્જુનજીએ શું માંગી લીધું? ભગવાન. અને અર્જુનજી શું વિચારીને હતા કે મારે તો ભગવાનને જ લેવા છે, બરાબર. તો ભગવાન અહીંયા આગળ બંનેના મન, બંનેની ઈચ્છાઓ પણ જાણે છે, એટલા માટે ભગવાન કહે છે કે હું કોઈની સાથે પક્ષપાત કરતો નથી. તો ભગવાન કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન અહીં આગળ શું સ્ટેટમેન્ટ આપે છે કે મને કોઈ જાણતું નથી, ઇવન દેવતાઓ પણ નથી જાણતા, કોઈ જ નથી જાણતું. કેમ? કારણ કે આપણે આગળ પણ એક ઉદાહરણ લઈ લીધું એમ કે આપણા જે દાદા હોય, બરાબર, એ દાદાને
આપણા પરદાદા જ જાણે છે, બરાબર. એને આપણા પપ્પા કે આપણે એમને જાણતા નથી. તો એવી જ રીતે અહીં આગળ બધી જ વસ્તુનું ઉત્પત્તિ ભગવાને ગઈકાલે જ આપણને કીધું કે હું પિતા છું, માતા છું, પિતામહ પણ હું જ છું. તો એના બધા બાળકોનું જ્ઞાન કોને હોય? એમને જ હોય ને. પરંતુ પિતામહનું જ્ઞાન એના બાળકોને હોય ના હોય, બરાબર. તો એટલા માટે આપણને અહીંયા આગળથી ફરીથી આપણને પ્રૂફ થાય છે કે ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, કે બધી જ વસ્તુના આદિ સ્ત્રોત કોણ છે? ભગવાન છે. એટલા માટે દેવતાઓ કે ઋષિઓ પણ એમને પૂર્ણપણે જાણી શકતા નથી. તો ભગવાન કહે છે કે મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે, બરાબર. અહીંયા આગળના શ્લોકમાં જેનું આપણને પ્રૂફ મળી ગયું કે ભગવાન શું છે? સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે, અજન્મા છે, બરાબર, અનાદિ છે. અને જે લોકો આ જાણે છે, જેને ભગવાનના અંદર શ્રદ્ધા છે, કોઈ મોહ નથી બીજો, બરાબર, ડાઉટ નથી કે ભગવાન આ જ છે, કે આ તો ખાલી કહે છે એટલા માટે સાંભળે છે, એવું કોઈ ડાઉટ નથી. પરંતુ શું કહેવાય, ટોટલી શરણાગત થઈને, મોહ રહિત થઈને આ બધા શું કહેવાય, જયારે આને જાણે છે, એ કેવા હોય છે? પાપથી મુક્ત હોય છે, એમના ભક્તો હોય છે, બરાબર. તો આ પિક્ચરના અંદર આપણને કદાચ એવું થાય કે ભગવાન કૃષ્ણ એ તો શું કહે, આગળ પણ આઈ થિંક આપણી આ વાતની ચર્ચા થઈ ગઈ છે, બરાબર, કે ભગવાનનો જન્મ જે છે આપણા જેવા ભૌતિક લોકોનો જેવી રીતે જન્મ થાય છે એવી રીતે એમનો જન્મ થતો નથી, બરાબર. ભગવાનનું શું થાય છે? અવતરણ થાય છે. એટલા માટે જ અહીંયા આગળ આપણે પિક્ચરના અંદર જોઈ શકીએ, જયારે ભગવાન અવતરિત થવાના હોય છે, ગર્ભમાં હોય છે, ત્યારે કેટલા બધા દેવી દેવતાઓ અહીંયા આગળ આવે છે અને ભગવાનની શું કરે છે? સ્તુતિ કરે છે, બરાબર. હવે 7 ઋષિઓ અને 4 કુમારો, તો અહીં આગળ ભગવાન આવે છે અને આપણને ગઈકાલે પણ કીધું કે બધાના આદિ સ્ત્રોત કોણ છે? ભગવાન છે. તો આપણને એવું થાય કે આપણી ઉત્પત્તિ ક્યાંથી થઈ? બોલો, બધા આપણે ભણી ગયા ને સ્કૂલના અંદર, આપણી ઉત્પત્તિ શેમાંથી થઈ? બોલો. મનુમાંથી. હરે કૃષ્ણ માતાજી, ભગવાન માંથી જ આપણી ઉત્પત્તિ થઈ છે. ભગવાન માંથી થઈ. પણ ડાર્વિન તો આપણે બધા ભણી ના ત્યાં. ડાર્વિન તો એવું નહીં કહેતો કે આપણા પૂર્વજો તો વાંદરા હતા, હે ને, પછી એમાંથી આપણે અપડેટ થતા પછી આપણે મનુષ્ય બની ગયા, એવું નથી. હરે કૃષ્ણ માતાજી, એ તો હવે એ લોકો પુરાતત્વ ખાતા વાળાએ જે પણ બધું રિસર્ચ કરીને કરેલું એમના પ્રૂફ ઉપર હોય કે ના હોય, પણ આપણે હજારો વર્ષો, લાખો વર્ષો, કરોડો વર્ષો પહેલા જો પણ ભગવાન હતા, મનુ મહારાજ હતા, સૂર્યદેવ હતા, તો આપણે તો ગીતાજી એ જ કે છે કે વર્ષોથી આપણે હતા જ એમ. એટલે આપણી ઉત્પત્તિ તો આપણે ભગવાન માંથી થઈ છે, એવું જ આપણા ગીતાજીમાં કીધેલું છે કે ભગવાન શ્વાસ છોડે છે, શ્વાસ લે છે, અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય. મતલબ ગીતાજી તો મતલબ આપણે લોકો સનાતની જે છે, હિન્દુ છે, એ લોકો જ માને છે. તો જે ક્રિશ્ચિયન છે, મુસ્લિમ છે, બધા વાંદરામાંથી આવ્યા છે? નહીં માતાજી, બધા ભગવાન માંથી જ આવ્યા છે, પણ એ લોકો બિલીવ નથી કરતા ને. બનેલા That છે. is their point. હે ને, તો અહીંયા ગાડી એ જ છે, બરાબર. એક નોલેજ છે. તો ડાર્વિને પણ શું આપ્યો તો? ડાર્વિન એનો વાદ આપ્યો હતો, બરાબર. આપણે કહીએ તો ડાર્વિન વાદ કીધું છે અને ડાર્વિનની થિયરી કીધી છે, બરાબર. ત્યાં આગળ એને કઈ નથી કીધું, લો નથી કીધો. સાયન્સ એના ઉપર ચાલે છે? લો ઉપર ચાલે છે, બરાબર. તો અહીંયા આગળ એને લો નથી, બરાબર. જેમ કે ન્યૂટને આપણને કીધું હતું કે ભાઈ ગ્રેવિટી ફોર્સ જે છે, બરાબર, તો એ લો આપણને આપ્યો તો ઓકે છે, એ પ્રૂવ થયેલું છે, બરાબર. પરંતુ ડાર્વિને જે આપ્યો તો એ ડાર્વિનનો લો નથી. શું છે? ડાર્વિનની થિયરી છે. તો થિયરી એના અંદર શું હોય છે? ભૂલ હોય છે અને અપડેટ હોઈ શકે, મતલબ એના પ્રમાણે હોઈ શકે, આવું હોઈ શકે છે. એને જેટલી પણ સ્ટડી કરી હતી એ સ્ટડી પ્રમાણે એને એવું જોયું કે મારા મત મુજબ આવું હોઈ શકે કે આપણા જેટલા પણ મનુષ્યો છે એની ઉત્પત્તિ આવી રીતે થઈ શકે, બરાબર. તો એને કેવી રીતે, એને કયા કયા પુરાવા મળ્યા હતા? તો આપણા અંદર એક એપેન્ડિક્સ હોય, બરાબર ને. તો એ કે છે કે વાંદરાના અંદર પણ એક પૂંછડી હોય, નાની થતા શું થઈ જાય છે? એપેન્ડિક્સ થઈ જાય છે. અને મનુષ્યના અંદર એ કઈ કામની હોતી નથી ને આપણને ખબર છે આપણા શરીરનું એપેન્ડિક્સ કઈ કામનું હોતું નથી, બરાબર. તો એને એવી રીતે શું કરી, એની પોતાની થિયરી આપી, બરાબર. પરંતુ અહીં આગળ આપણે એ સમજવું જોઈએ કે જો વાંદરા અપડેટ થતા હોય મનુષ્યોના અંદર, તો આપણે કેટલા બધા લોકો જે છે, હે ને, કેટલા બધા ઝૂ છે કે જેના અંદર કેટલા વર્ષોથી વાંદરા છે, તો એ લોકોમાં કોઈ અપડેશન કેમ નથી આવ્યું? કેટલા લોકો આજ સુધી ઝૂની મુલાકાત લઈને આવ્યા છે, પ્રાણી સંગ્રહાલયમાં ગયા છે ને, આપણે બધા ગયા છે.
અને આપણા ઘરની આજુબાજુ પણ આવે છે ને બંદર તો, બરાબર? તો એ લોકોમાં હજી સુધી કોઈ અપડેટ કેમ નથી આવ્યું? આપણામાં કેમ આવી ગયું, એમનામાં કેમ ના આવ્યું? બરાબર? તો આ શું છે? જસ્ટ થિયરી છે, બરાબર? એ સાયન્ટિફિકલી પ્રૂવન નથી. એને પોતે પણ કીધું છે, એનો એક પોતાનો એક લેટર છે, લેટરમાં પણ એને આ સાફ સાફ લખ્યું છે કે આ એક વાદ છે, મારા મત મુજબ આવું છે, એવું જ છે એવું એને ચોખ્ખું કીધું નથી. તો એટલા માટે ડાર્વિને આપણને જે શીખવાડ્યું છે એ શું છે? વાદ છે. તો અહીં આગળ આપણા શાસ્ત્રો, બરાબર, આપણી માં જે છે એ જાણે છે કે આપણી ઉત્પત્તિ ક્યાંથી થઈ છે અને કેવી રીતે થઈ છે, બરાબર? તો આપણને ખબર છે સપ્ત ઋષિઓ, બરાબર ને? સપ્ત ઋષિઓ અને એના અંદરથી આપણી આ ઉત્પત્તિ થઈ છે. તો 7 ઋષિઓ જે છે અને 4 કુમાર છે, બરાબર? એના આગળ નામ તમને અહીંયા આપ્યા છે: અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ, બરાબર? અને 4 કુમાર કયા કયા? તો સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. તો આ 4 બ્રહ્માજીના પુત્ર છે, બરાબર? તો એ લોકોએ શું કર્યું? સૃષ્ટિના અંદર હે ને આપણા જેવા જીવો જે છે એની આગળ ઉત્પત્તિ કરી છે. તો કહે છે કે સપ્તર્ષિ તથા તેમની પૂર્વ 4 અન્ય મહર્ષિ તેમજ બધા મનુઓ, એટલે કે માનવ જાતિના પૂર્વજો, બરાબર? તો આપણા પૂર્વજો કોણ છે? બંદર નથી. આપણા પૂર્વજ છે મનુ મહારાજ, બરાબર? મનુ જે છે એ આપણા પૂર્વજો છે માનવ જાતિના, અને એ બધા કોનામાંથી આવે છે? તો એ બધા મારા મનથી ઉત્પન્ન થયેલા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે, બરાબર? તો અહીંયા ગાડી આપણને થાય કે પૃથ્વી ઉપર જ ખાલી વસવાટ છે, નહીં. ભગવાન કે છે વિભિન્ન લોકના અંદર. તો બ્રહ્માંડના અંદર આપણે જુદા જુદા લોક જોયા, બરાબર? અલગ અલગ 14 લોક જોયા, બ્રહ્માથી લઈને છે પાતાળ વિતાળ સુધીના. તો ત્યાં આગળ દરેકે દરેક લોકના અંદર દરેકે દરેક અલગ અલગ ગ્રહ ઉપર અલગ અલગ જીવોના ત્યાં આગળ લિવિંગ એન્ટિટીઝ ત્યાં આગળ છે, અને એ બધાની ઉત્પત્તિ ક્યાંથી થાય છે? ભગવાન દ્વારા. ભગવાનના એક મનથી કોણ ઉત્પન્ન થાય છે? તો અહીંયા આગળ આ મનુઓ ને આ બધા જ છે, બરાબર? તો ભગવાનના મનથી એ ઉત્પન્ન થાય છે. કોણ? બ્રહ્માજી, બરાબર? બ્રહ્માજીના 4 પુત્રો, બરાબર? એના પછી ઋષિઓ, અને એના પછી આપણા મનુ મહારાજ, બરાબર ને? તો એ રીતે આપણી જે છે આપણી ઉત્પત્તિ થાય છે, નહીં કે આપણે વાંદરામાંથી આવ્યા છે, બરાબર? તો આપણા પૂર્વજ કોણ છે? આપણે કોના અંશ છીએ? આપણે ભગવાનના અંશ છીએ. આપણે એવા કોઈ બીજા કોઈ જીવના અંશ નથી, બરાબર? કારણ કે જીવ ભગવાનના અંદરથી આવે છે, કોઈ જીવ બીજા જીવમાંથી આવતું નથી, બરાબર? તો જીવ કોનો અંશ છે? એ ભગવાનનો અંશ છે, હે ને? તો વિભિન્ન લોકમાં નિવાસ કરનાર સર્વ જીવો કોનામાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. તો જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરી શકે, તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર છે? કેમ આપણે ભગવાન વિશે આટલું બધું જાણવાની જરૂર છે? આપણે 4થા અધ્યાયથી તો આપણે રોજ માળા કરીએ છીએ, અને આપણને ખબર છે એનાથી આપણું શુદ્ધિકરણ થાય છે, બરાબર? તો પછી આપણે ભગવાન વિશે જાણવાની શું જરૂર છે? તો આપણે આગળ વાત કરી એમ, બરાબર, કે આપણે શ્રદ્ધા રાખવી હશે, ચિંતન કરવાનું છે. ભગવાને આગળ આપણને શું કીધું? કે સદા મારું ચિંતન કર, બરાબર? ચિંતન કરવા માટે, મન લગાડવા માટે આપણને કઈક વસ્તુની જરૂર પડે, બરાબર? રોજ જે આપણને અલગ અલગ વસ્તુની જરૂર પડે. રોજ તમને એવું કંઈક તમે ખાલી માળા કરો, ખાલી માળા કરો તો આપણને માળા કરવાનું ગમે? અરે રોજની વાત શું, પરંતુ એક માળા કર્યા પછી બીજી ત્રીજી માળામાં જ આપણને તો કંટાળો આવવા લાગે છે, બરાબર? તો એના માટે આપણને નવું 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 કંઈક ને કંઈક આપણને જોઈએ, બરાબર ને? તો અહીંયા આગળ ભગવાન, બરાબર? તો જો ભગવાન આપણને એમના વિશે બધું કહેશે તો શું થશે? આપણને ભગવાનના અંદર શ્રદ્ધા, હે ને, એમના અંદર આકર્ષણ આપણને વધારે આવશે. તો ભગવાન અહીંયા કહે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર પણ શંકા નથી. તો પહેલા આપણે શેના માટે માળા કરતા હતા? આપણા શુદ્ધિકરણ માટે. પરંતુ હવે આપણને ખબર પડી કે ઓ, મારા તો બરાબર, મારા પિતા જે છે, પરમ પિતા, મારા ભગવાન જે છે, એમનું ઐશ્વર્ય આ છે, અને માળા શેના માટે કરું છું? તો હું એમની પ્રસન્નતા માટે કરું છું. આપણે કોઈક વ્યક્તિ જે હોય, બરાબર, જેમ કે આપણને મનગમતું કોઈ વ્યક્તિ હોય, તો એ વ્યક્તિ માટે આપણે શું કરીએ? હંમેશા એને ખુશ કરવાનું જ કામ કરીએ ને, બરાબર? કે અમારાથી નારાજ ના થઈ જાય, કે શું કે આપણે એના માટે એવું કંઈક કરીએ કે આપણને સારી મતલબ આપણા વખાણ કરે, બરાબર ને? તો આપણે હંમેશા એના માટે જ લાગેલા રહીએ. આપણે આટલા પરિવારના અંદર છે, કેમ આપણે આટલા ઘસાઈએ છીએ? કેમ કામ કરીએ છીએ? કેમ? કારણ કે આપણે આપણા પરિવારના વ્યક્તિઓને શું કરીએ છીએ? પ્રેમ કરીએ છીએ, બરાબર ને? એટલા માટે આપણે શું કરીએ છીએ? એમના માટે, એમને ખુશ કરવા માટેના કાર્યો કરીએ છીએ. તો જ્યારે આપણને ભગવાન પ્રત્યે આકર્ષણ થશે, ભગવાન પ્રત્યે આપણને પ્રેમ થશે, તો આપણે બધા કામ શેના માટે કરીશું? ભગવાનની ખુશી માટે કરીશું, કે ભગવાનને સારું લાગશે. તો આપણે નામ જપ પણ શેના માટે કરીશું? ભગવાનની ખુશી માટે, બરાબર ને? તો એ ક્યારે થશે? જ્યારે આપણે આ વસ્તુ જાણીશું, ભગવાનનું ઐશ્વર્ય જાણીશું, તો આપણને એમની પ્રત્યે આકર્ષણ થશે, લગાવ થશે, પ્રેમ થશે, બરાબર? એનો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવાનને આપણે પ્રેમ કરવો, બરાબર? તો આપણે શું છે? દ્રઢ
વિશ્વાસ રાખવાનો છે. હે ને? તો અહીંયા ગાડી એક આ ભગવાન જ્યારે દ્વારિકા નગરી મથુરામાં પ્રવેશ કરે છે, બરાબર ને, ત્યાં આગળ જાય છે ત્યારે ત્યારની એ ઘટના જે ભાગવતમના અંદર આવે છે, તો ત્યાંના લોકો જે છે એને અલગ અલગ જગ્યાએથી બધા જ લોકોને ભગવાન શ્રી કૃષ્ણ કે સેમ સરખા દેખાય છે. પાછળ ઉભા છે તો પણ ભગવાનના મુખ કમળના દર્શન થઈ રહ્યા છે. બહુ દૂર છે તો પણ ભગવાન એમને એટલા જ નજીક લાગી રહ્યા છે, બરાબર ને? તો ભગવાનનું શું છે? ઐશ્વર્ય છે. તો ચતુશ્લોકી ગીતા, બરાબર, ચતુશ્લોકી ગીતા ભગવદ ગીતાની કયા કયા 4 શ્લોક છે? તો 108, બરાબર. 108 થી આપણે યાદ રાખીએ, મતલબ કે 10.8, 9, 10 અને 11 જેને આપણે કહીએ છીએ ચતુશ્લોકી ગીતા. તો એના અંદર પહેલો શ્લોક એટલે કે 10.8માં શ્લોકમાં ભગવાન કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મતઃ સર્વ પ્રવર્તતે, કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારાથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. આપણે જે રીતે વાત કરીએ, બરાબર, તો ભગવાનની પ્રેમ ભક્તિમાં જ્યારે લીન થવું હોય તો આપણે કઈ રીતે સંપૂર્ણ શ્રદ્ધાથી આપણે ભગવાનના વિશે જાણવું જોઈએ, ભગવાન કોણ છે, ભગવાનનું ઐશ્વર્ય જાણવું જોઈએ, બરાબર. ભૌતિક વિશ્વ, દિવ્ય અને ભૌતિક, બરાબર. દિવ્ય વિશ્વ આપણને ખબર છે કયું? ભગવાનનું ગોલોક, વૃંદાવન ધામ, વૈકુંઠ, એ બધું શું છે? દિવ્ય ધામ છે, બરાબર. અને ભૌતિક વિશ્વ, બરાબર, કે આ બ્રહ્માંડના અંદર જે આપણે રહીએ છીએ ભૌતિક વિશ્વ છે. તો એ બધાના કારણ સ્વરૂપ કોણ છે? એ ભગવાન છે. એ આપણને ખબર પડશે તો આપણને ભગવાન સાથે પ્રેમ થશે, બરાબર. અને એને શું કીધું છે ભગવાને? એ બુદ્ધિમાન કીધો છે, કે જે આ સમજે છે કે બધી જ વસ્તુનું કારણ કોણ છે? ભગવાન છે. અને બધામાંથી જેટલું કંઈ પણ ઉદ્ભવે છે એ કોનામાંથી ઉદ્ભવે છે? ભગવાનમાંથી. તો એ કેવો છે? બુદ્ધિમાન છે, બરાબર. ને આવો બુદ્ધિમાન વ્યક્તિ શું કરે છે? ભગવાનની આ પ્રેમ ભક્તિમાં પરોવાય છે. અને એટલા માટે જ એ શું કરે છે? સર્વથા અંતઃકરણ પૂર્વક, એટલે કે ભગવાનનું અનન્ય શું કરે છે? ચિંતન કરે છે. પછી 10.9 એમાં કે છે કે આવા જે શું કહેવાય બુદ્ધિમાન લોકો જે છે, બરાબર, ભક્તો જે છે એ શું કરે છે? હે ને? તો જે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરીને પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે, બરાબર. તો આપણે એક શું કહેવાય નાની સ્ટોરીથી સમજીએ તો ગુજરાતના અંદર નરસિંહ મહેતા હોય, બરાબર, ને બધાને ખબર છે નરસિંહ મહેતાને તો બધા જ ઓળખતા હશો. નરસિંહ મહેતાના જીવન ચરિત્રના અંદર એટલે કેટલી બધી એવી જગ્યાએ આપણને ભગવાન છે એવું આપણને ખબર પડે. તો એના અંદર એક દાખલો એવો છે કે જ્યારે એમની દીકરીના લગ્ન હતા, ખબર છે ને બધાને આ કથા? તો જ્યારે એમની દીકરીના લગ્ન હતા ત્યારે શું કયા બધું લેવા માટે સામાન ને એવું બધું લેવા ગયા, તો ત્યાં આગળ ભાગવત સપ્તાહ ચાલતો હતો, તો તે ત્યાં આગળ સાંભળવા બેસી ગયા. હે ને? તો જે મતલબ 7 દિવસ સુધી ત્યાં બેસીને ભગવાન વિશે ખાલી વાતો જ સાંભળી, ભગવાનની કથા સાંભળી. અને પછી એમને યાદ આવ્યું, હું તો મારી દીકરીના લગ્ન હતા અને હું તો આવી રીતે બધું પ્રયોજન કરવા આવ્યો હતો. અને ક્યારે હતા? જો કે આજે તારીખ કઈ થઈ, કયો દિવસ થયો? તો 3 દિવસ પહેલા એના છોકરીના લગ્ન તો પૂરા થઈ ગયા. તો એ તો હક્કા બક્કા થઈને ઘરે જાય છે અને જોવે છે તો એમના ઘરેથી તો બધા એટલા ખુશ થઈને બધા બહાર આવે છે. અને ત્યાં આગળ અંદર જઈને એ તો ગભરાઈને પૂછે છે કે આજે તો મારી આવી બની એમ, બરાબર. ત્યારે ત્યાં આગળ જઈને પૂછે છે તો એમને કે છે કે કઈ રીતે લગ્ન થયા આ તે બધું, કે મને કહો એમ. ત્યારે એમના પત્ની જે છે કે તમે તો આ વખતે કે બહુ જ સારું કર્યું એમ, કે આખા ગામના અંદર આજ સુધી કોઈના લગ્ન ના થયા હોય ને એવી રીતે લગ્ન થયા હતા. કે કેવી રીતે લગ્ન થયા હતા? કે આવી રીતે બધા થયા હતા, બરાબર. એક વ્યક્તિ આ તો કીધું હતું કે આ જે છે એ બધું કોને મોકલાયું છે? આ વ્યક્તિ મતલબ કે નરસિંહ મહેતા છે એને આ બધું મોકલાયું છે. અને આ લગ્ન એવી રીતે થાય છે, બરાબર. ભગવાન જાતે આવે છે, એમની દીકરીને ગાડા ભરીને બધું આપે છે, હે ને? આપણને ખબર છે. તો એવી જ રીતે ભગવાનના ભક્તો જે છે એ શું કરે છે? ભગવાનની વાતો કરીને, ભગવાનના શું કહે ભગવાનના વિશે અરસપરસ બોધ આપીને, હે ને, એ લોકોને બીજા બધા પ્રજલ્પોના અંદર કે આજે મારા ત્યાં શું થયું, તારા ત્યાં શું થયું, પેલીના ત્યાં શું થયું, આના ત્યાં શું થયું, એમાં એને મજા નથી આવતી. એને શેમાં મજા આવે છે? ભગવાન વિશે વાતો કરવામાં એને મજા આવે છે. અને એના અંદર શું કરે છે? સંતોષનો અનુભવ કરે છે. તો એ પરમ ભક્ત કેવા હોય છે? ભગવાનના આવા હોય છે શુદ્ધ ભક્તો, બરાબર, કે જે ભગવાનને આવી રીતે જાણે છે, હે ને? પછી 10.10 ના અંદર કે છે કે તેષામ સતતમ યુક્તાનામ, કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. કે છે કે દદામી બુદ્ધિ યોગમ ત્વમ,
કે આવા જે લોકો છે, આ ભક્તો છે, એ લોકોને એ બુદ્ધિ યોગ પણ કોણ આપ્યો છે? પહેલા શું કીધું કે આવા બુદ્ધિમાન લોકો છે. બુદ્ધિમાન લોકોના લક્ષણ શું હતા? બરાબર, કે એ લોકો સતત કીર્તન કરતા રહે છે, પરસ્પર બોધ આપે છે, ભગવાનને જ વાતો કરે છે, અને એના અંદર જ એ લોકો સંતોષનો અનુભવ કરે છે. અને ત્રીજા શ્લોકના અંદર એટલે કે 10.10 ના અંદર બરાબર, તો એ ભગવાનને યાદ રાખવાની શક્તિ, ભગવાન વિશે શ્રવણમ કરવાની, ભગવાન વિશે વાતો કરવાની, શરણાગત થવાની, એ બધી બુદ્ધિ પણ કોણ આપે છે? ભગવાન આપે છે. બરાબર, કે જેનાથી શું થાય છે? એ તેમને પ્રાપ્ત કરી શકે. તો જેમ શું કહેવાય ને કે આપણે જ્યારે ભગવાન આપણા એટલા સારા આપણા પરમ પિતા છે કે એકવાર જો આપણે ભગવાન કૃષ્ણના શું કહે ભગવાન કૃષ્ણ પાસે જવા માટે એક ડગલું આપણે આગળ ભરીએ ને, બરાબર, ભગવાને જાતે કીધું છે કે થોડી સી પણ મારી સેવામાં કરેલી પ્રગતિ, બરાબર, મહાન ભયમાંથી રક્ષણ આપે. તો થોડી ઘણી આપણે જસ્ટ એક ડગલું ભરીએ ને પછી ભગવાન આપણો હાથ છોડતા જ નથી. ભગવાનને ઈચ્છા જ ના થાય કે આ મારાથી દૂર થઈ જાય. બરાબર, તો એટલા માટે શું કરે છે કે તેવા લોકોને બુદ્ધિ યોગ પણ કોણ આપે છે? એવી બુદ્ધિ પણ કોણ આપે છે? ભગવાન આપે છે, કે જેનાથી એ ભગવાનને પ્રાપ્ત કરી શકે. આના અંદર ઘણા બધા લોકોને અનુભવ હશે ને, રોજ મંગલા આરતી કરતા હશો ને, એમાં કોઈક કારણોસર મંગલા આરતી ના થાય, કેટલું ગિલ્ટ ફીલ થાય. હા ને, ક્યારેક માળા ના થાય, કે પછી ક્યારેક ભોગ ધરાવવામાં ના આવે, ક્યારેક બીજે ક્યાંક જવાનું થાય, ક્યારેક કોઈક સેવા ના થાય, ત્યારે કેટલું ગિલ્ટ ફીલ થાય, આપણને બહુ ખરાબ લાગે. બરાબર ને, કેમ? એ કોણ કરે છે? એ ભગવાન જ આપણી અંદર આપે છે. હે ને, તો એ બુદ્ધિ યોગ પણ કોણ આપે છે? ભગવાન આપે છે, કે જેનાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના રસ્તા ઉપર આગળ જઈ શકીએ. તો હવે 10.11 ના અંદર કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. બરાબર, ભગવાન શું કે છે? કે જ્ઞાન આપે છે. તો આપણા અંદર ભગવાન આપણા અંદર કેવી રીતે બિરેજેલા હોય છે? બોલો, કયા રૂપે હોય છે ભગવાન આપણા અંદર? શિરોદક્ષાય વિષ્ણુ, પરમાત્મા રૂપે. હા, પરમાત્મા રૂપે શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર, પરમાત્મા રૂપે આપણા અંદર હોય છે. હા, તો એ શું કરે છે? આવું જ્ઞાન પણ આપણને કોણ આપે છે? ભગવાન આપે છે. કે છે કે તેમના હૃદયોમાં નિવાસ કરનારું હું, એટલે કે પરમાત્મા તરીકે આપણામાં નિવાસ કરે છે, અને આપણને શું આપે છે? જ્ઞાન આપે છે. અને આનાથી આપણું અજ્ઞાન જે છે એને દૂર કરે છે. આના ભગવદ્ ગીતાના ક્લાસમાં અટેન્ડ થતા પહેલા આપણે કેટલા બધા હતા કે જે 8 વાગે સિરિયલો ચાલુ કરીને બેઠા હતા, ઓટલા પંચાયત કરવા બેસતા હતા, હે ને, ફોન ઉપર આપણે વાતો કરતા હતા, કીટી પાર્ટીમાં જતા હતા, મૂવી જોવા જતા હતા, કેટલા બધા પ્રજલ્પ કરતા હતા, કેટલું બધું કરતા હતા, હે ને. પરંતુ હવે ભગવદ્ ગીતાના ક્લાસની આદત થઈ ગઈ છે. હવે 8 વાગે તો ખાલી ભગવાન જ યાદ આવે, એના સિવાય બીજું કઈ હોય ને તો કંટાળો આવે કે આજે ક્યાંક મારે જવું છે ને ક્લાસ છોડીને, તો એવું થાય કે ક્યાં આ બીજો દિવસ આવી ગયો. બરાબર, તો શું કરે છે ભગવાન? આવા જે અજ્ઞાન જે છે, જે ખરેખર આપણા માટે કામનું નથી, બરાબર, એ વસ્તુ શું કરે છે? ભગવાન એને દૂર કરે છે અને આપણને જ્ઞાન આપે છે. તો અહીંયા આગળ અર્જુને કહ્યું, તો અત્યાર સુધી આપણને એ ખબર પડ્યું, બરાબર, કે ભગવાન શું કરે છે. અહીંયા ચતુશ્લોકી ગીતા આપણે જોઈ. હવે અર્જુનજી કહે છે કે આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ. તો હવે અહીંયા આગળ આટલું બધું સાંભળી લીધું એટલે અર્જુનજી હવે શું કે છે? ભગવાનને નતમસ્તક થાય છે અને કે છે કે શું? કે આપ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ પરમ પવિત્ર પરમ સત્ય છો. બરાબર, આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્માતા મહાનતમ છો. નારદ અસિત. અને આ બધું કોને કીધું છે? બરાબર, અહીંયા ગાડી આપણને એવો ક્વેશ્ચન થાય કે અર્જુનજીને ખબર નથી કે ભગવાન કૃષ્ણ એ ભગવાન છે, પરંતુ અહીંયા ગાડી આપણે પહેલા અધ્યાયથી જોઈ રહ્યા છે, અર્જુનજીને આપણે ગ્લોરીફાય કરી રહ્યા છે, અને અહીંયા ગાડીનું પ્રૂફ પણ આપી દીધું છે રિટર્નમાં. બરાબર, શું કહે છે અહીંયા ગાડી? કે આપ જ પરમ બ્રહ્મ પરમ ધામ પરમ પવિત્ર ભગવાન. બરાબર, એ તમે જ છો. અને આવું ક્યાંથી એમને ખબર પડી? એ કોણ કહે છે? તો નારદ, અસિત, દેવલ, વ્યાસ અને ઋષિઓ જેટલા પણ છે એ બધા આ સત્યનું શું કરે છે? સમર્થન કરે છે. તો આપણે પહેલેથી જોયું અર્જુનજી શું છે? એ પણ કેવા છે? મહાન જ્ઞાની છે. એ બધા શાસ્ત્રો ને બધું ભણીને આવ્યા છે. તો શાસ્ત્રોના અંદર આપણે કહીએ છીએ શાસ્ત્રોનો સાર શું છે? તો એ ભગવાન છે. તો આ શાસ્ત્રો એમને કોને કીધા? બરાબર, તો નારદ, અસિત, દેવલ, વ્યાસ જેટલા પણ ઋષિઓ જે છે એ પણ શું કરે છે? આ શાસ્ત્રો એમને ભણાવે છે. તો શાસ્ત્રો પણ કોનું સમર્થન કરે છે? એ પણ ભગવાનનું સમર્થન કરી રહ્યા છે. બરાબર, અને હવે આ જ બધી વસ્તુ એ તમે મને સ્વયં કહી રહ્યા છો. બરાબર, તો હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું તેને હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપણા આ સ્વરૂપને જાણવા સમર્થ છે. બરાબર, કોઈ પણ આ સ્વરૂપને જાણવા માટે સમર્થ નથી.
પછી કે છે કે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. બરાબર, ભગવાન અર્જુનજી આગળ ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે, ભગવાનને કહી રહ્યા છે, હેને, નતમસ્તક થઈને. પછી કે છે કે હે કૃષ્ણ, આપે મને હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? હવે ફરીથી અર્જુનજી અહીંયા ગાડી પૂછે છે કે આપનું સતત ચિંતન હું કેવી રીતે કરી શકું? બરાબર, અહીંયા ગાડી આપણને એવું થાય કે ભગવદ્ ગીતામાં શું એકને એક વસ્તુ દર વખતે કે છે કે ભગવાન કૃષ્ણ છે, સતત ચિંતન કરવાનું છે. કેટલા સમયથી આપણે એકને એક જ કહેતા આવ્યા છે ને, બરાબર. તો આપણે કેમ એટલું એકને એક વાર કેમ અહીંયા ગાડી કહેવામાં આવે છે? કારણ કે આપણે કેવા છે, કળિયુગના લોકો છે. કળિયુગના લોકોને સવારે શું ખાધું હોય એ રાત્રે યાદ ના હોય, 2 દિવસ પહેલા જે ખાધું હોય ત્રીજા દિવસે યાદ ના હોય. તો આ તો ભગવદ્ ગીતાનું આવું જ્ઞાન છે, તો એ શું આપણને યાદ રહેવાનું છે? નહીં યાદ રહે. આપણને ભગવદ્ ગીતાના અધ્યાયના નામ યાદ નથી રહેતા, તો પછી આ બધું આપણને કેવી રીતે યાદ રહેશે? આટલું શું કહેવાય, આટલું ગુહ્ય જ્ઞાન કે ભગવાન કૃષ્ણ છે, ભગવાનનું ચિંતન કરવાનું છે, આપણને કેવી રીતે યાદ કરશે? એટલા માટે આપણા જેવા લોકોને બરાબર ઢોરને જેમ ડફણા મારી મારીને શીખવાડવામાં આવે ને, એવી રીતે આપણને ટકોર કર કરે છે અહીંયા. એને તો અહીંયા ગાડી અર્જુનજી આપણા માટે પૂછી રહ્યા છે કે હું તમારું કેવી રીતે ચિંતન કરી શકું, આ હું આપને કઈ રીતે જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કરે કયા કયા રૂપોમાં કરવામાં આવે છે? બરાબર. હવે અર્જુનજી અહીં અગાડી એમને, કારણ કે એમને શું કરે છે, એમને જાણવામાં હવે વધારે ઇન્ટરેસ્ટ આવે છે. કે છે કે હે જનાર્દન, આપ કૃપા કરીને ફરીથી આપના યોગ સામર્થ્ય તથા યોગેશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. ભગવાનની કથાઓ, ભગવાનની લીલાઓ સાંભળવામાં ભક્ત જે છે એ ક્યારેય એને શું થાય છે, લોલ્યમ, બરાબર, કે હજી વધારે સાંભળું, હજી વધારે સાંભળું, હજી વધારે સાંભળું, એને ક્યારેય તૃપ્તિ થતી નથી. તો અર્જુનજીનો જે આ ગુણ જે છે અહીંયા ગાડી આપણને જોવા મળે છે. બરાબર, કે આપના આ શબ્દરૂપી અમૃતનું વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. બરાબર. તો અહીંયા ગાડી આપણને ખબર છે, હે ને, એક સ્લાઇડ આપી છે, તો E=mc² જોઈએ તો આપણને કોણ યાદ આવે? આઈન્સ્ટાઈન યાદ આવે. એવી રીતે અલગ અલગ જે છે, બરાબર, જીરો જોઈએ તો આર્યભટ્ટ યાદ આવે. તો એવી જ રીતે આપણને આગળની સ્લાઇડના અંદર ભગવાન આપણને જે કાંઈ પણ કહે છે એ જોઈએ ત્યારે આપણને ભગવાન યાદ આવવા જોઈએ. તો ભગવાન હવે અહીંયા એમની અલગ અલગ વિભૂતિઓનું આપણને વિસ્તારમાં વર્ણન કરશે. શું કે છે કે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય કેવું છે, અપાર છે. તો અત્યારે આપણે જે કાંઈ પણ સાંભળીશું એ બધું કેવું છે, મેન છે. બરાબર, ટ્રેલર છે, અને ટ્રેલર બી ના કહી શકાય, ટ્રેલરનું પણ ટ્રેલર કહી શકાય આપણે, કારણ કે ભગવાનનું ઐશ્વર્ય કેવું છે, અપાર છે. અપાર એટલે ઇન્ફિનાઇટ, બરાબર, એટલે કે એનો કોઈ અંત નથી, હે ને. તો એવું છે. તો અહીંયા ગાડી અર્જુનજીને ભગવાન કહે છે કે હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું, સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિષોમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં મરીચી છું, અને નક્ષત્રોમાં ચંદ્ર છું. વેદોમાં સામવેદ, બરાબર, સ્વર્ગનો રાજા ઇન્દ્ર, ઇન્દ્રિયોના અંદર હું મન છું. બરાબર, આપણને પહેલા દિવસે કીધું કે મન એ આપણો શત્રુ પણ છે અને મિત્ર પણ છે. તો આપણું મન જ્યારે માળા કરતી વખતે ભગવાનની સેવામાં જ્યારે ના લાગે તો આપણે કોની પાસે જવું જોઈએ? ભગવાન પાસે જવું જોઈએ, ભગવાન કૃષ્ણ પાસે જવું જોઈએ, અને પ્રાર્થના કરવી જોઈએ કે મારા મનને તમે એક બાજુ બેસાડી દો. કેમ? કારણ કે ભગવાને કીધું છે ઇન્દ્રિયોમાં હું શું છું? મન છું. બરાબર. તો એ મન પણ કોનાથી કંટ્રોલમાં આવશે? ભગવાન દ્વારા જ કંટ્રોલના અંદર આવશે. બરાબર. તો સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ એટલે કે ચેતના પણ હું છું. હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, વસુઓમાં અગ્નિ અને પર્વતોમાં મેરુ છું. સૌથી મોટો પર્વત, બરાબર, એ છે મેરુ. અને એ કે છે કે સર્વ રુદ્રોમાં શિવજી. તો ઘણા બધા કે તમે લોકો તો શિવજીને માનતા નથી, બરાબર ને. તો ભાગવતમના અંદર કીધું છે ને, વૈષ્ણવાનામ યથાસંભો, સૌથી પરમ વૈષ્ણવ જે છે હે ને, એ છે શિવજી. એટલે હંમેશા એના રામ નામના ધ્યાનમાં લાગે છે. બરાબર. એટલે જે ભોળાનાથ પણ એટલે જ કહેવાય છે, કારણ કે કોઈક મને ડિસ્ટર્બ ના કરે, જે કોઈ આવે ને જે માંગે, જા ભાઈ તું લઈ જા, પણ તું મને મારા ભગવાનનું ધ્યાન લેવામાં ડિસ્ટર્બ ના કરીશ. બરાબર ને. તો એવા છે ભગવાન. તો રુદ્રના અંદર શિવજી છે, સૌથી ઉચ્ચતર છે. કોણ છે? હું છે, એવું ભગવાન કે છે. તો હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં કાર્તિકેય, અને જળાશયોમાં સમુદ્ર. સેના નાયકોમાં કાર્તિકેય તો આપણને ખબર છે, દેવતાઓના જે સેનાપતિ છે કોણ છે? કાર્તિકેય છે.
બરાબર. જળાશયોના અંદર સમુદ્ર, મહર્ષિઓમાં ભૃગુ ઋષિ, વાણીમાં દિવ્ય ઓમકાર, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જાપ, સર્વ સ્થાવરોમાં હિમાલય છું. બરાબર. આપણને ખબર પડે કે ભાઈ સ્થાવર અને પેલો તો મેરુ પર્વત હતો. બરાબર. તો મેરુ પર્વત કેવો છે? ચલાયમાન છે. જ્યારે અહીં આગળ સ્થાવર એટલે કે ત્યાં આગળ ફિક્સ જે છે, બરાબર, એ ચલાયમાન નથી. તો એવો સૌથી મોટો એવો પર્વત કયો છે? તો એ હિમાલય છે. પછી હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. અશ્વત્થનું વૃક્ષ એટલે કે વડનું વૃક્ષ, બરાબર, કે આપણે પીપળનું પણ કોઈ કહે છે. પછી હું જ દેવર્ષિઓમાં નારદ છું, ગંધર્વોમાં ચિત્રરથ, શુદ્ધ પુરુષોમાં કપિલ મુનિ છું, અશ્વોમાં મને ઉચ્ચ શ્રવાજાન. બરાબર. તો આપણને ખબર છે સમુદ્ર મંથન વખતે, બરાબર, આ રત્નો નીકળ્યા હતા. એના અંદર એક ઘોડો હતો. એ કોણ છે? ઉચ્ચ શ્રવા. બરાબર. પછી એ ગાય હતી. કઈ હતી? સુરભી ગાય. પછી ઐરાવત, હે ને, અને મનુષ્યોના અંદર રાજા પણ હું છું. શાસ્ત્રોમાં વજ્ર હું છું, ગાયોમાં સુરભી છું, પ્રજાપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, તથા સર્પોમાં હું વાસિક છું, અનેક ફેરવાળા નાગોમાં હું અનંત છું, તથા જળચરોમાં હું વરુણ દેવ છું, દિવંગત પિતૃઓમાં આર્યમમાં નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. બરાબર. તો અહીંયા ગાડી આપણને ખબર પડે યમરાજ અને અર્યમ. આર્યમ એટલે આપણે કહીએ ને કે આપણા પિતૃદેવ. બરાબર. તો પિતૃઓનું એક લોક છે. એ લોકના જે રાજા જે છે એ કોણ છે? તો એ અર્યમમાં છે. અને જે યમલોક જે છે, બરાબર, એના રાજા કોણ છે? તો એ યમરાજ છે. બરાબર. તો અહીંયા ગાડી ભગવાન પણ એની વાત કરે છે કે બધું હું જ છું. દૈત્યોમાં અસુર, બરાબર, દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ છું. સર્વશ્રેષ્ઠ દૈત્ય કોણ? તો એ છે પ્રહલાદ. બરાબર. પછી દમન કરનારાઓમાં કાળ છું, પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ છું, પવિત્ર કરનારામાં વાયુ, શસ્ત્ર ધારણ કરનારમાં રામ, માછલીઓમાં મગર, વહેતી નદીઓમાં ગંગા. હે અર્જુન, હું સમગ્ર સર્જનોના આદિ, મધ્ય તથા અંત, સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા અને તર્કશાસ્ત્રોમાં જ નિર્ણાયક સત્ય પણ હું જ છું. અક્ષરોમાં હું ઓમકાર, સમાસોમાં દ્વંદ સમાસ, શાશ્વત કાળ પણ હું છું, અને સસ્રાઓમાં બ્રહ્મા હું જ છું. બરાબર. કે જેને બધી સૃષ્ટિનું સર્જન કર્યું છે એમાં બ્રહ્મા પણ હું જ છું. હું જ સર્વપક્ષી મૃત્યુ અને હવે પછી ભવિષ્યમાં થનારા ઉત્પન્ન કરનારો પણ હું છું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા. બરાબર. કે જે સ્ત્રીઓના મેન લક્ષણો છે એ બધું જ શેના કારણે છે? ભગવાનના કારણે છે. એ બધું જ કોણ છે? અહીંયા ગાડી ભગવાન છે. પછી મૃત્યુ પણ એ છે, જન્મ પણ એ છે. સામવેદના મંત્રોમાં બૃહદ સામ છું, સર્વ છંદોમાં ગાયત્રી છું, મહિનાઓમાં માર્ગશીર્ષ છું, અને ઋતુઓમાં વસંત ઋતુ છું. છળ કપટ કરનારોમાં ધૂત છું. બરાબર. કે છે કે કોઈ છળ કપટ કરે ને તો એનો બાપ છું મેં, હે ને. તો અહીંયા ગાડી આપણને ક્યારેક એવું થાય કે શું કહેવાય, આપણે તો કેવો ધર્મ પાડીએ? સગવડિયો ધર્મ, હે ને. આપણને સેવા કરવામાં કંટાળો આવતો હોય, ક્યારેક કશું થતું હોય તો આપણે ચલો ને ચલાવી લઈએ, આજે આટલું તો ભગવાન સમજો. શું છે? છળ કપટ. બરાબર ને. તો ભગવાન કે છે કે એના અંદર એનો બાપ પણ કોણ છું? હું છું. બરાબર. તો ભગવાન સાથે કોઈ દિવસ પંગો નહીં લેવાનો, હે ને. તો ભગવાન કે છે છળ કપટ કરનારાઓમાં ધૃત છું. આપણે શું કહે, મહાભારતના અંદર શકુની જે છે, બરાબર ને, કેટલું છળ કપટ કરતા હતા, પરંતુ શકુનીને સૌથી વધારે કોની ડર લાગતી હતી? ભગવાન કૃષ્ણની ડર લાગતી હતી. એને બીજા કોઈનાથી નતો ડરતો. બરાબર. એને ખબર હતી કે અહીંયા ગાડી મને કોઈ હરાવવા વાળું બીજું કોઈ છે નહીં, પરંતુ એને કોનો ડર લાગતો હતો? ભગવાન કૃષ્ણને. એક જ વ્યક્તિ એવો છે કે જે મને હરાવી શકે છે. બરાબર. તો છળ કપટ કરનારામાં ધૃત છું, અને તેજસ્વીઓમાં તેજ છું, વિજય છું, સાહસ છું, તથા બળવાનોનું બળ પણ હું જ છું. વૃષ્ણવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું, તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય છું. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં દંડ, વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં નૈતિકતા, રહસ્યોમાં હું મૌન છું, અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. બરાબર. તો વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વો નો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. બરાબર. તો અહીંયા આગળ આપણને ભગવાને કીધું છે કે જેટલું કંઈ પણ છે, હે ને, એ બધું જ કોના દ્વારા છે? ભગવાન દ્વારા છે. સ્થાવર, જંગમ, એ બધું જે કાંઈ પણ છે, એને ચલાયમાન, અચલાયમાન, આપણે જેટલું પણ જોઈએ છે બધું જ કોના દ્વારા છે? એ ભગવાન દ્વારા છે. ભગવાન વગર કોઈ પણ વસ્તુ એ અસ્તિત્વ ધરાવી શકતી નથી. તો હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. તે મેં તને જે બધું કીધું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. સંકેત માત્ર. બરાબર. સ્ફુલ્લિંગ માત્ર એટલે શું? અહીંયા ગાડી આપણે કહે છે, બરાબર, એક સંકેત માત્ર એટલે કે જસ્ટ નાની અમથી વસ્તુ, હા ને. જોઈશું આપણે આગળ. તો હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી.
મેં તને જે કહ્યું કેવું છે, એક સંકેત માત્ર છે. તો જે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય એ સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા એ તેજના એક સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. તો આ જેટલું કાંઈ પણ જે છે ને, બરાબર, એ બધું જ કરવા માટે ભગવાનને કોઈ મહેનત કરવી પડતી નથી. હે ને, આ જેટલું અત્યારે આપણે જોયું ને કેટલું મોટું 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 હતું, એના આગળ તો આપણે કાંઈ જ નથી. કાંઈ એટલે રતિના રતિ જેટલા પણ નથી. તેમ છતાં પણ આ બધું જ કરવા માટે અનંત બ્રહ્માંડો જે છે એનું ભગવાને ઉદ્ભવ કરવા માટે કે વિનાશ કરવા માટે ભગવાનને કોઈ મહેનત કરવાની જરૂર પડતી નથી. ભગવાન કે છે કે આ બધું તો શેનાથી થાય છે? ભગવાનના તેજના એક સ્ફુલ્લિંગ માત્રથી, જસ્ટ એક સ્પાર્ક, બરાબર, એક સ્પાર્ક થી થાય છે. તો સ્ફુલ્લિંગ માત્ર એટલે શું કે એ આ સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? હું તો માત્ર મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બરાબર, તો કે આ બધી વસ્તુને જાણવાની શું જરૂર છે? બરાબર, કેમ? કારણ કે ભગવાન કે છે કે હું તો આ સમગ્ર બ્રહ્માંડના અંદર વ્યાપીને, એમના અંશ માત્રથી વ્યાપીને, એટલે આપણને ખબર છે ને ભગવાન દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે વાસ કરે છે. બરાબર, તો અહીં આગળ આપણને ખબર છે કે સ્ફુલ્લિંગ માત્ર એટલે શું? બોલો, એક સ્પાર્ક ને, બરાબર. સ્ફુલ્લિંગ એટલે શું? બોલો, ખબર છે કોને સ્ફુલ્લિંગ માત્ર એટલે? કેમ એવું કીધું? જેવી રીતે એક અગ્નિ હોય, બરાબર, તો એ અગ્નિના અંદરથી શું કહેવાય, પેલી ખબર, નાની એમથી ચમકારો નીકળતો હોય, બરાબર, જેમ કે શું કહેવાય, તીનકો એવું કહીએ ને, તણખો, બરાબર. તો એ તણખો હે ને, તો એ કેવું છે? એ અગ્નિના અંદરથી નીકળતું, એ પણ અગ્નિ જ છે, બરાબર. પરંતુ હવે એ અગ્નિમાંથી જે નીકળે છે, તો વિચારો કે એ તણખો એટલો જે છે, તો એ અગ્નિનું જે છે એની શક્તિ કેટલી હશે? બરાબર, તો ભગવાન શું છે ગાડી અગ્નિ, અને આ બધું જેટલું પણ સર્જન થાય છે એ ભગવાનની જસ્ટ એ તણખો એટલે કે એક સ્પાર્ક જે છે, સ્ફુલ્લિંગ માત્રથી આ બધી જ વસ્તુનું શું થાય છે? રચના થાય છે. બરાબર, તો હવે ક્વિઝ નો ટાઈમ છે, પરંતુ અહીંયા ગાડી ક્વિઝ તો આપણી બધાને અહીંયા ગાડી આપેલું છે. આદિત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? કોણ છે આદિત્યમાં? બોલો. હા, બરાબર. પછી તારાઓમાં કૃષ્ણ અહીંયા ગાડી આપેલું જ છે, હે ને. પછી કંપન વચ્ચે મહામંત્રનો જાપ, વૃક્ષોની વચ્ચે આપેલું ગોળનું વૃક્ષ, અશ્વત્થનું વૃક્ષ, બરાબર. ઋષિઓના અંદર ભૃગુ ઋષિ, હે ને. તો અહીંયા ગાડી આપણું આ જ છે. બધા ક્વેશ્ચન હતા અને તમે શાબાશ, ખૂબ સરસ રીતે જવાબ આપી દીધા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલા ગુરુ મહારાજ की जय. भगवत गीता की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे हरे राम, हरे राम,